આ હોસ્ટેલમાં કેટલીઓ હોળી આવી, પણ આ હોળી કંઈક અલગ જ છે. આ છેલ્લી હોળી છે. યાદ છે હોસ્ટેલની પહેલી હોળી? કેટલો ડર લાગતો હતો અને પછી જોરથી રંગ લગાવી દીધો હતો. બુરા ન માનો, હોલી હે. રંગ ઉડે છે, હાસ્ય ગુંજે છે, કોઈનો મેકઅપ બગડે છે તો કોઈના વાળમાં ગુલાલ ભરાઈ જાય છે. આજે કોઈને નિયમોની ચિંતા જ નથી. આજે ફક્ત એક જ વિચાર આવે છે કે આ ક્ષણને પૂરી રીતે જીવી લઈએ. અને પછી આજે માત્ર મજા છે, મિત્રતા છે અને એક અજાણી ખાલી જગ્યા છે જે કહે છે આ ક્ષણ ફરી નહીં આવે. ત્યારે વોર્ડનનો અવાજ આવે છે, સમયનું ધ્યાન રાખજો, અને બધાને હસવું આવે છે, કારણ કે આ નિયમો પણ હવે યાદો બનવાના છે. આ 3 વર્ષમાં કેટલાય રંગો લગાવ્યા. લાલ ગુસ્સાનો, પીળો ખુશીઓનો, લીલો ઈર્ષ્યાનો અને ગુલાબી રંગ મિત્રતાનો. હોસ્ટેલવાળી હોળી માત્ર રંગોનો તહેવાર નથી, પરંતુ દોસ્તીનો સૌથી ખાસ દિવસ છે. ઘરે પરિવારથી દૂર હોવા છતાં હોસ્ટેલમાં મિત્રો જ આપણો પરિવાર બની જાય છે. એકબીજાના રૂમમાં જઈને અચાનક રંગ લગાવી દેવું, પાણીની બોટલ ભરીને સરપ્રાઈઝ આપવી, આખી હોસ્ટેલને રંગીન બનાવી દેવું, આ બધું જ એક અનોખો આનંદ છે. હોસ્ટેલવાળી હોળી શીખવે છે કે જ્યાં પ્રેમ અને દોસ્તી હોય ત્યાં ઘર જેવી જ લાગણી મળે છે. હોસ્ટેલવાળી હોળી રંગોથી વધારે દોસ્તીના રંગોમાં રંગાયેલી છે. એ અમારો કોલેજ અને હોસ્ટેલ લાઈફની આ છેલ્લી હોળી છે. હવેના વર્ષથી કદાચ આપણે અલગ શહેરોમાં હશું, કદાચ આ રીતે ફરી ક્યારેય ભેગા નહીં થઈએ. રંગ ધોઈ નાખ્યા છે, પણ દિલમાં હજુ તમારા રંગ રહી ગયા છે. હેપી હોલી ઇન એડવાન્સ ઓલ ધ ફ્રેન્ડ્સ.